આપણે આવી ગયા છે ના વિડીયોમાં. બપોર ઓછી ખાતી હોય બાપા સાથે કયા ચાખે કે ચાખે હા તો આટલી જ હોય ને હવે ભાઈ તો પડવા મળે ઉપર જો વધારે લે આવો વધારે તો લાઈ ને દીજે ધોનો નાખવાનું તો રહ્યા વાંધો નહીં આમ ઉપરથી નાખી દેજો પેલા અમે હલો એ ના હલો હા હા કેમ એ તરમ તો હા થોડા બા થોડા એ નહીં કરવાનું એ તો કશું નહીં થવાનું નાખો ને નહીં ખરો પછી નાખવો પડશે તો બહુ થઈ ગયા નાખી તો બધી આટલું માવો સુરેશભાઈ ભરો ને બધા બહાર આવી જાય નુકસાન તો મંગાવી દેવી છે રે મંગાવી શું વાત તો આજે શું પેલા નથી કહેતી કે આવે એવું આવી દઈશું કોણ તો દુકાને લે દુકાન મોકલી દે આમ શું હા હા તમારી છે હા
બરાબર કરીએ હાલ દીધા અરે આ પાછા એટલે લઈ ગયો ને. આ નાખે. પાછા લઈ ગયો. એને શું હતું? ફોન ઊંઘું કોણ? હાય હાય એમો ફોન તો તો આમ આવતા હશે. લાવો એ મનાલ તો અમે ચાખીએ હા તો નીચે વાળી છેલ્લી વાર ભેગી કરી છેક નીચે વાળી એ રેવા દો હારું નથી ભાઈ. બરાબર મેં નાખો મારે તો લેવું બરાબર. ભાઈ મારે અહીં જગ્યા હોય છે ને આ રીતે કામ કરવાના નહીં. તો જોઈએ આમ પડજો ને આ બીજી રીત આવી ગઈ. વાંધો નહીં. દબાઈ ને સગાડું આગળ. લોટ નાખવા જેવું લાગે છે. હા સુરેશભાઈ અહીંયા જાઓ એ બધો મસાલો બનાવે. તો વાંધો નહીં. મસાલો મરચું મિક્સ કરે. ઉપર કપડા. એટલે બીજું કામ ચાલુ કરે ને એમાં યાર અગર બીજું બનાવવાનું હોય તો રેડી કરી દઈશું એ તૈયારી પછી થઈ જાય પાતળું કોણ ચાલે હા એ જ કહું કે વધારે નાખો એમ શીરા બધી એક હંગાત રહે ક્યાં નહીં મળે બધાને લઈ જશો ને અહીં ઘેર મસાલો નથી લાવવાનો.